सच्चिदानंद स्टार्ट। स्टार्ट। नमो विथरागाय, नमो विथरागाय, नमो अरिहंताणम, नमो अरिहंताणम, नमो सिद्धांत, नमो सिद्धानम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो वज्जायाणम, नमो वज्जायाणम, नमो लोई सव्वसाहुणम, नमो लोए सव साहुणम। ऐसो पंचभूतारो सव्वपावप्पणासनो सव्वपावक्पणासनो मंगलानं च सव्वे सिंह मंगलानं च सव्वे सिंह पद्मं हवै मंगलम्। पद्मं हवै मंगलम्। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमः शिवाय। ओम नमः शिवाय। जय सच्चिदानंद। जय सच्चिदानंद। જય સચિદાનંદ ની શરૂઆત આપણે પદથી કરીએ છીએ। ડોક્ટર પ્રશ્ન તૈયાર રાખજો। એક મિનિટ। ઓકે जय सच्चिदानंद। जय सच्चिदानंद। धन धोए वो शोध वो जिमा होए नहीं हरिफाई। धन धोए वो शोध वो जिमा होए नहीं हरिफाई। स्पर्धा विनानी मूड वस्तु शोधनार चार गति उपरे छवाई। स्पर्धा विनानी मूड वस्तु शोधना चार गति उपरे छवाई। धन दोए वो शोध वो जेमा होए नहीं हरिफाई। धंधोए वो शोध वो जेमा होए नहीं हरिफाई। माल स्वदेशी चोखो अपनो शाश्वत रहे छे टकाऊ। माल स्वदेशी चोखो अपनो शाश्वत रहे छे टकाऊ। वस्तु अमूलक जानी पछीते परदेशी मोहे ना फसाऊ। वस्तु अमूलक जानी पछीते परदेशी मोहे ना फसाऊ। हे भाई निज घर आपने समझाऊ। हे भाई निज घर आपने समझाऊ।
निज घरे आपने समझाऊं, निज घरे आपने समझाऊं, स्वदेश प्रेमी स्वाभिमानी वापरे न चीज पराई, स्वदेश प्रेमी स्वाभिमानी वापरे न चीज पराई, अहिंसक बहादुर भवरण जीतता मायानी जुवानी रंडाई, अहिंसक बहादुर भवरण जीतता मायानी जुवानी रंडाई, दंदो एवो शोधवो जेमा हुए नहीं हरिफाई, दंदो एवो शोधवो जेमा होए नहीं हरिफाई, भेड़वाड़ी लौकिक दुकाननी अवस्तु पड़ी रे सयाही, एक दुकाननी आवस्तु पड़ी रे से आही, पैसा पड़ी जस है तू नहीं सर से मिथ्या तो एज घर जमाई, पैसा पड़ी तू नहीं सर से मिथ्यात्व ए जगर जमाई, हे भाई तकला दी लोक नी सदाई, हे भाई तकला दी लोक नी सगाई, तकला दी लोक नी सगाई, तकला दी लोक नी सगाई, क्षेत्र पार को सत्ता पार की करता भावे हुनी ठकराई, क्षेत्र पार को सत्ता पार की करता भावे हुनी ठकराई, पार की जंजाड़ मा स्वामित्व भाव थी भुक्ता रूपे भव भव भवाई, पार की जंजाड़ मा स्वामित्व भाव थी भोक्ता रूपे भवो भव भवाई, धंदो एवो शोध वो जे मा होए नहीं हरिफाई, धंदो एवो शोध वो जे मा होए नहीं हरिफाई, वस्तु निर्भय पोषक आत्मानंद धंदो अमारो सत्संग, वस्तु पोषक आत्मानंद धंदो अमारो सत्संग, प्रतिवादी वादी ने मंजूर श्यादवाद परगट देश न अबंद, परगट देश नायबं, हे साई ज्ञानी संग नित्य चित प्रसन्न, हे साई ज्ञानी संग नित्य चित प्रसन्न, ज्ञानी संग नित्य चित प्रसन्न, ज्ञानी संग नित्य चित प्रसन्न, अलोकी धंदो समझे आत्मार्थी ज विलक्षण आव जो भाई, अलोकी धंदो समझे आत्मार्थी ज विलक्षण आव जो हो भाई, नानी ने देह रूपी मंदिरियो वोरावी महामुक्त पद लियो आही, ज्ञानी ने देह रूपी मंदिरी उवरावी महामुक्त पद लियो आही, दंदो एवो
શોધવો જેમાં હોય નહીં હરિફાઈ દંદો એવો શોધવો જેમાં હોય નહીં હરિફાઈ પ્રખ્યાતિ નામીની વધ ઘટે પણ અનામી મૂળથી જ વિખ્યાત પ્રખ્યાતિ ઘટે પણ અનામી મૂળથી જ વિખ્યાત નાની વિના તો કોઈ પણ કાળે મોક્ષ મિલે નહીં હાથ નાની વિના તો કોઈ પણ કાળે મોક્ષ મિલે નહીં હાથ શાંતિ તમે બહુ ઘાઈ કરો છો આરામથી ગાઓ જ્ઞાની વિના તો કોઈ પણ કાળે મોક્ષ મિલે નહીં હાથ જ્ઞાની વિના કોઈ પણ કાળે મોક્ષ મિલે નહીં હાથ પુરાઈ નિરૂપાય સંકિતિ અગાઢ પુરાઈ નિરૂપાય સંકિતિ અવગાઢ નિરૂપાય સંકિતિ અવગાઢ નિરૂપાય સંકિતિ અવગાઢ બિન હરીફે કેવળ ખ્યાત નામ આપણે એ દાદા ગુણ ગાઈ બિન હરીફે કેવળ ખ્યાત નામ આપણે એ દાદા ગુણ ગાઈ ખંડન મંડન જાણે ન જ્ઞાની એ જ છે નવલી નવાઈ ખંડન મંડન જાણે ન જ્ઞાની એ જ છે નવલી નવાઈ ધંધો એવો શોધવો જેમાં હોય નહીં હરિફાઈ ધંધો એવો શોધવો જેમાં હોય નહીં હરિફાઈ લોકોને જશ દઈ ચાલે છે આગળ સ્વધર્મે સંગમે સવારી લોકોને જશ દઈ ચાલે છે આગળ સ્વધર્મે સંગમે સવારી વિશ્વ હિત વિચરી યથારત સતનિજ ખોલી દીધી રુદિયાની વારી વિશ્વ હિત વિચરી યથારત સતનિજ ખોલી દીધી રુદિયાની બારી સુણાવો ઉપાદાન મોક્ષ લગી યારી સુણાવો ઉપાદાન મોક્ષ લગી યારી ઉપાદાન મોક્ષ લગી યારી ઉપાદાને મોક્ષ લગી યારી આપણને આપણો ધર્મ આપવા આવ્યા છે અવતાર સ્થાઈ આપણને આપણો ધર્મ આપવા આવ્યા છે અવતાર સ્થાઈ અસ્થાઈ સર્વે નાશવત ધંધા આત્મજ્ઞાને ઉકલે છે ભાઈ અસ્થાઈ સર્વે નાશવંત ધંધા આત્મજ્ઞાને ઉકલે છે ભાઈ અસ્થાઈ સર્વે નાશવંત ધંધા આત્મજ્ઞાને ઉકલે છે ભાઈ અસ્થાઈ સર્વે નાશવંત ધંધા આત્મજ્ઞાને ઉકલે છે ભાઈ મહાવીર સ્વામીની સામે પડ્યા તા ગોશાલકને જમાઈ જમાલી મહાવીર સ્વામી સામે પડ્યા તા
गोसालक ने जमाई जमाली। सोनू होयते सोनू जरसे पितड़ जाय छे पिटाई। ले गाई वितरागोनी विरलाई। ले गाई वितरागोनी विरलाई। ले गाई वितरागोनी विरलाई। ले गाई वितरागोनी विरलाई। वितरागोनी विरलाई। वितरागोनी विरलाई। चारे यगति मा शुद्ध वस्तु ना गुणेश्वर गया पथराई। चारे यगति मा शुद्ध वस्तु ना गुणेश्वर गया पथराई। वरवाचे मोक्षे ज्ञान अवतार आ पूर्णत्वे लगनी लगाई। वरवाचे मोक्षे ज्ञान अवतार आ पूर्णत्वे लगनी लगाई। वरवाचे मोक्षे ज्ञान अवतार आ पूर्णत्वे लगनी लगाई। वरवाचे मोक्षेस ज्ञान अवतार्या पूर्णत्वे लगनी लगाई। तंदो एवो शोधवो जे मा हुए नहीं हरिफाई। धंदो एवो शोधवो जे मा होय नहीं हरिफाई। वरवाचे मोक्षे ज्ञान अवतार आ पूर्णत्वे लगनी लगाई। वरवाचे मोक्षे ज्ञान अवतार आ पूर्णत्वे लगनी लगाई। पूर्णत्वे लगनी लगाई। पूर्णत्वे लगनी लगाई। पूर्णत्वे लगनी लगाई। जय सच्चिदानंद। जय सच्चिदानंद। एक वक्त दादा एक सत्संग में बात करेली छे के महावीर भगवान धंधो करता था अने एवो केवो धंधो करता था तो के जेमा सिंग्युलर प्रॉफिट वालो धंधो होय વિતરાગોનો હોય જ ને હા એટલે એમ કે લોસ વિનાનો સિંગ્યુલર પ્રોફિટ બોલો અને બધું ખાલી કરી નાખવાનું એટલે એવું છે એક્ઝેક્ટલી એ વાત નથી ખબર પણ આ રીતે કીધું તું બધા લોકો પ્રોફિટ માટે કરે પણ ભગવાન લોસ માટે કરતા હતા કે આ જે બધી કમાણી કરેલી ને પૂતગલની તે બધી વન સાઇડેડ લોસ જ કરવાનું અને એ જ આપણી પ્રોફિટ એમ કે જય સચ્ચિદાનંદ ઓકે ડોક્ટર પૂર્ણિમા બેન રેડી જય સચ્ચિદાનંદ બિહારી આનંદજી જય સચ્ચિદાનંદ દાદા ભગવાન બ્લુ અપ્તપુત્ર આઈ મીન અપ્તસૂત્ર બુક માંથી પેજ 321 અને સૂત્ર નંબર છે 3085 અને એમાં દાદા એમ કે છે કે શુદ્ધ ચિત્ત એ પર્યાય રૂપે છે અને શુદ્ધ આત્મા દ્રવ્ય ગુણ રૂપે છે પણ એક ની એક જ વસ્તુ છે બધી એ ના સમજાયું વેરી ગુડ બેઠા બેઠા માથું ખજવાડો છો હવે તમે સારી વાત છે ના ખબર પડી ઓકે જસ્ટ અ મિનિટ 321 પેજ આ યા જસ્ટ અ મિનિટ 1 મિનિટ ઓન્લી
સૂત્ર નંબર શું છે 3085 બ્લુ બુક માં એક મિનિટ તમે પેજ નંબર શું કીધો 321 321 હા 321 બ્લુ બુક માં કઈ મિસ્ટેક થાય છે તમારી સ્વામીજી લખ્યું છે 3085 અને 321 પેજ અને આ બ્લુ બુક છે એક મિનિટ બતાવો સારું ઓકે ફાઈન નો પ્રોબ્લેમ ઓકે તમે બોલો ત્યાં સુધી ફરી એકવાર હું જરા બીકોઝ ધેટ ઇઝ અ ડિફરન્ટ બુક ઓકે 3085 શુદ્ધ ચેત એ પર્યાય રૂપે છે અને શુદ્ધ આત્મા દ્રવ્ય ગુણ રૂપે છે પણ એકની એક જ વસ્તુ છે બધી હા એટલે એમ કહેવા માંગે છે પૂર્ણિમા બેન દાખલા તરીકે ગોળનો ગાંગડો હોય ને જી ગોળનો ગાંગડો હા અને એમાંથી એક કણ છૂટો પાડો બરાબર તો એ ગોળના ગાંગડામાં અને છૂટો પડેલો કણ બે માં સરખી જ ક્વોલિટી હોય ને હા ગળપણ એનો ગુણ રહે કે ના રહે એ સ્વીટનેસ રહે એટલે જે દ્રવ્ય ગોળનો ગાંગડો છે એ શુદ્ધાત્મા છે અને બરોબર એ જે જ્ઞાન પ્રકાશ છે એ પર્યાય સ્વરૂપે છે આત્માનો જ એ જે પેલી ગોળની ગાંગડી છૂટી પડી ને પર્યાય તમારો નહી પૂર્ણિમાબેન તમે હા યરિયાનજી બોલો હા યસ દેખાયું મોટું કરો હા કરું હજી મોટું કરું હા શુદ્ધ ચિત્ત એ પર્યાય રૂપે છે અને શુદ્ધાત્મા દ્રવ્ય ગુણ રૂપે છે આ એકની એક જ વસ્તુ છે હા એટલે હું શુદ્ધાત્મા છું એ મૂળ દ્રવ્ય છે પણ આપણું જે ચિત્ત છે એ ચિત્ત શુદ્ધ થાય હવે શુદ્ધ ચિત્ત અને શુદ્ધાત્મા બંને એક જ છે પણ જ્યાં સુધી એ વ્યવહારની વસ્તુઓમાં એ વપરાયા કરે છે ત્યાં સુધી એને શુદ્ધ ચિત્ત કહેવાય છે પણ શુદ્ધ ચિત્ત એ પોતે જ શુદ્ધાત્મા છે એટલે કે એ શુદ્ધાત્માના પર્યાય સ્વરૂપે કામ કરે છે શુદ્ધ ચિત્ત એટલે શાના જેવું તો કે જે ગોળનો દાખલો આપ્યો ને મેં જે હા એટલે મૂળ જે આત્મા છે એ અને શુદ્ધ ચિત્ત હવે શુદ્ધ ચિત્ત એ મૂળ આત્માની જ શક્તિ છે બરાબર જ્યાં સુધી એ વ્યવહારમાં વપરાય છે ત્યાં સુધી એને શુદ્ધ ચિત્ત કહેવાય છે શું કહેવાય છે શુદ્ધ ચિત્ત એટલે આત્માનો જ એક પર્યાય છે એટલે આત્માનો જે ગુણધર્મ છે એ જ ગુણધર્મ આ શુદ્ધ ચિત્તનો છે બરાબર એટલે આત્મામાંથી જ છૂટી પડેલી આ શક્તિ છે એટલે જ્યાં સુધી મૂળ સ્વરૂપે શુદ્ધાત્મા પ્રગટ ના થાય ત્યાં સુધી એ શુદ્ધ ચિત્ત સ્વરૂપે કામ કર્યા કરે અને એ શુદ્ધાત્માનો જ ભાગ કહેવાય બરોબર સમજાય હા હા સ્વામીજી હા જેવી રીતે સૂર્યનારાયણ છે તો સૂર્યનારાયણ એ મૂળ દ્રવ્ય કહેવાય અને એના જે પ્રકાશ કિરણો જે પૃથ્વી પર આવે છે એ બધા એના પર્યાય કહેવાય બરોબર
પણ સૂર્યના કિરણ જો પૃથ્વી પર આવે છે એ સૂર્ય નો પ્રકાશ કહેવાય, એટલે એ સૂર્ય પોતે જ કહેવાય. હા બરાબર, હા બરોબર સ્વામીજી. હા, એટલે સૂર્યમાં જેટલી શક્તિ છે એ જ શક્તિ સૂર્યના પ્રકાશમાં રહેલી છે. સૂર્યનો જે પ્રકાશ છે, સૂર્યનો જે વસ્તુને પ્રકાશવાની શક્તિ છે, એ જ શક્તિ સૂર્યનું કિરણ પણ પૃથ્વી પર આવે એટલે અજવાળું ફેલાવે છે, અંધકાર દૂર કરે છે. એટલે જે પ્રકાશ શક્તિ સૂર્યની છે, એ જ પ્રકાશ શક્તિ એના પર્યાય સ્વરૂપે જે સૂર્ય કિરણ પૃથ્વી પર આવે છે એનામાં પણ એ જ શક્તિ છે, એ અંધકારને દૂર કરે છે અને વસ્તુને પ્રકાશે છે. સમજ પડી ગઈ સ્વામીજી હવે? હા બરોબર. અને સંપૂર્ણ શુદ્ધ થાય એટલે પૂર્ણ આત્મા. બરોબર. સંપૂર્ણ દશાએ જ્યારે પહોંચે, પૂનમ થાય, એટલે પૂર્ણ શુદ્ધ આત્મા. અત્યારે જે મહાત્માઓ છે એ શુદ્ધાત્મા સ્વરૂપે, અને જે જ્ઞાનનો ઉપયોગ થયા કરે છે એ શુદ્ધ ચિત્ત સ્વરૂપે થયા કરે છે. સમજાય? બરોબર. હા સ્વામીજી, જય સચ્ચિદાનંદ. સમજાય? જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. હોય વિધિ કરતા હોય ને જે શબ્દો વાંચીએ છે ત્યાં ગળી ચિત્ત વપરાય છે. હા, ચિત્તનો પ્રકાશ વપરાય છે. આપણે શબ્દો વાંચી વાંચીને બોલીએ છીએ ને, એ શુદ્ધ ચિત્ત, એ શુદ્ધ વધુ ને વધુ શુદ્ધ થતું જાય એટલે એ શુદ્ધાત્મા છે, એ પૂર્ણ સ્વરૂપે એ આગળ ને આગળ વધતો જાય અને છેવટે પૂનમ થઈને પરિણમે. બરોબર બરાબર. હા બરોબર સ્વામીજી. જય સચ્ચિદાનંદ. હા જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. પૂર્ણિમા બેન. જી સ્વામીજી. પેજ નંબર 231 છે, 321 નહીં. નહીં લે, એ જૂનું સૂત્ર છે ને. આમાં જૂનોમાં 321 છે સ્વામીજી. ના, નવું છે. આમાં તો 321 લખેલું છે. કઈ વાંધો નહીં, ચાલ ચાલ આગળ. ઓકે, એટલે નવા સૂત્રમાં તો ફેરફાર થયો છે ને. આમાં અમુક કાઢી નાખ્યા છે, અમુક ફેરફાર કર્યા છે. ઓકે ઓકે ઓકે. મૃદુલાબેન અમદાવાદ. જય સચ્ચિદાનંદ. દીપકાનંદજી. જય સચ્ચિદાનંદ. મૃદુલાબેન. જય સચ્ચિદાનંદ. પૂછું? હા બોલો બોલો. હા બોલો. પ્રવૃત્તિમાં નિવૃત્તિ અને નિવૃત્તિમાં પ્રવૃત્તિ બરાબર. હા, એટલે પ્રવૃત્તિમાં નિવૃત્તિ, એટલે મૃદુલાબેન બધી જ પ્રવૃત્તિ કરે, એ વોકિંગ કરે, રસોઈ બનાવે, કપડા ધોવે, પચકરા પોતા કરે, એટલે પ્રવૃત્તિ કોણ કરે? મૃદુલાબેન. એટલે એ પ્રવૃત્તિમાં હું શુદ્ધાત્મા છું, એ શુદ્ધાત્મા ભાવે રહીએ તો આપણે એ બધી જ પ્રવૃત્તિમાં આપણે નિવૃત્ત કહેવાઈએ. બરાબર. આત્મ સ્વરૂપે નિવૃત્તિ અને પૂદગલ સ્વરૂપે પ્રવૃત્તિ. પૂદગલ સ્વભાવથી જ પ્રવૃત્તિ કરનાર છે. બરાબર. એને પ્રવૃત્તિ કર્યા જ કરે. તમે એમને સુઈ ગયા હોય તો એ અંદરથી પ્રવૃત્ત જ હોય. બરાબર. ચાલ્યા જ કરે. એટલે પ્રવૃત્તિમાં નિવૃત્તિ એટલે મૃદુલાબેન નું બધું ચાલ્યા જ કરે, અંતસ્કરણ ચાલે, બધું જ ચાલે, પણ એમાં શુદ્ધાત્મા તરીકે પોતે કરનાર નહીં એટલે એ નિવૃત્ત છે. જાણનાર તરીકે છે. શું છે? જાણનાર તરીકે. હા, એટલે નિવૃત્ત છે. બરાબર. અને કરનાર છે, કરે છે, એ પ્રવૃત્ત કહેવાય. એટલે પૂદગલ સ્વભાવથી પ્રવૃત્ત વાળો છે. પ્રવૃત્તિ હોય જ, પ્રવૃત્તિ રહ્યા જ કરે એને. અને આત્મા સ્વભાવથી નિવૃત્ત છે એટલે દાદા ભગવાને કહ્યું કે પ્રવૃત્તિમાં નિવૃત્તિ અને નિવૃત્તિમાં પ્રવૃત્તિ. ક્યાં ગયા? ડિસ્કનેક્ટ. નહીં નહીં, ચા છે મૃદુલાબેન. હા, કશે ગયા લાગે?
એટલે નિવૃત્તિમાં પ્રવૃત્તિ એટલે શું? કે પોતે આત્મા સ્વરૂપે છે, શુદ્ધાત્મા સ્વરૂપ છે, તેથી શુદ્ધાત્મા સ્વરૂપ છે એના સ્વગુણે કરીને એ પ્રવૃત્ત છે. જ્ઞાતા દ્રષ્ટા સ્વભાવ અને શુદ્ધ ચારિત્ર સ્વરૂપે એના ગુણધર્મે કરીને એ સંપૂર્ણ પ્રવૃત્ત છે. નિવૃત્ત છે છતાંય ગુણધર્મે કરીને પ્રવૃત્ત છે, એટલે નિવૃત્તિમાં પ્રવૃત્તિ કર્યું. બહુ સરસ ક્લિયર થયું. હા, અને પ્રવૃત્તિમાં નિવૃત્તિ, નિવૃત્તિ એટલે તત્વ સ્વરૂપે જે એના ગુણધર્મો છે, આત્મા દ્રષ્ટા ભાવ એના જેટલા પણ ગુણધર્મો છે એ બધા પ્રવૃત્ત છે, નિરંતર કામ કર્યા જ કરે છે, એટલે એ નિવૃત્તિમાં પણ પ્રવૃત્ત છે. અને મૃદુલાબેન ની જે પ્રવૃત્તિ છે એમાં એ નિવૃત્ત છે, એમાં એ કશું કરતો નથી. એટલે એ એનો સ્વભાવ છે, એમાં કઈ કરવાનું નથી, કરવાનું કઈ નથી. હા, એનો સ્વભાવ છે. હા, એને ચલાવવાનું નથી, બરાબર. એને બોલવાનું નથી, ના. સમજાય? એને વિચારવાનું નથી, ના. પણ એને એનો સ્વભાવ એવો છે કે બધું જ અંદર જે કઈ થતું હોય બધું જણાયા જ કરે, બરાબર. એટલે એ નિવૃત્તિમાં પ્રવૃત્ત છે, અને બધી પ્રવૃત્તિમાં એ નિવૃત્ત છે, બરાબર. બહુ સરસ, બરાબર. હા, એકદમ સો ક્લિયર થયું. તબિયત ફાઇન? હા. બીજો પૂછો પ્રશ્ન? હા, બોલો બોલો. હા, બોલો. સ્ત્રી પ્રકૃતિમાં બધા ઘણા અવગુણ હોય છે, એમાંનો એક અવગુણ છે ત્રાગુ. ત્રાગુ એટલે શું? ત્રાગુ એટલે બાનમાં લે, તમારે મારી જોડે રહેવું હોય તો બા ને હું નહીં રાખું, અને તમારે બા જોડે રહેવું હોય તો હું ઘરે નહીં રહું, જતી રહીશ પિયર. આ જે આપે એ ત્રાગામાં જાય. પેલો માણસ બધાને બીવડાવી મારે, જેટલા હોય બધા પરિચયમાં એ લોકોને બીવડાવી મારે, એ લોકોને બાનમાં લે, અને જો તમે આમ નહીં કરો તો હું આમ કરીશ, ધમકી આપે. ધમકીને એ ધમ પછાડાય કરે, એના માટે રડે ખરી, કકળાટે કરે, બધું જ કરે, પણ અંદરથી એને કશું જ ના અસર હોય. હા, ત્રાગવમાં કમ્પ્લીટ નાટક. અચ્છા. પણ એક્ઝેક્ટ નાટક, કમ્પ્લીટ નાટક તો ખરું પણ એક્ઝેક્ટ નાટક. અને બાનો વ્યવહાર ના ગમતો હોય, અને બાને છોકરા માટે બહુ પ્રેમ હોય નાના બાબા માટે, તે બાના દેખતા બાબાને મારે, એટલે કોને વાગે? બાને. બાને વાગે, પણ મારે છે કોને? બાબાને. તો બાને મારે છે એવું કહેવાય ના. પણ એ આડકતરી રીતે બાને મારે છે, એટલે બીજાની પાસેથી. જો ત્રાગવનું ડેફિનેશન આપી, ડિક્શનરી મીનિંગ, હા, બીજાની પાસેથી પોતાનું ધાર્યું મેળવવાને માટે કરવામાં આવતો આત્મઘાતનો પ્રયત્ન. જો તમે આમ નહીં કરો તો ઘસતલ છાંટીને મરી જઈશ, એટલે પોલીસમાં દાખલ કરી, એટલે ઘસતલ છાંટે ખરી, સમજાયું મુરજીલાબેન? હા, સમજાયું.
એટલે બીજાની પાસેથી પોતાનું ગમતું કાર્ય કાઢી લેવાને બળ નહીં વાપરતા, દયા ઉશ્કેરે અને સામાને હીણું લાગે એવું પોતે દુઃખ વેઠવું અથવા પોતાના જીવ ઉપર જોરાવરી કરવી, તે કર માફ કરાવવાને કે જુલ્મ અટકાવવાને માટે બાળકોને મારવા કે પોતે પોતાની ઉપર જબરજસ્તી કરવી, તે આગળ જુલમી રાજાઓના વખતમાં રાજાના જુલમ કે અન્યાય સામે ભાટ અને ગરડા કે છોકરા જીવ આપતા તે ત્રાગુ કહેવાય. ભાટ લોકો ત્રાગુ કરવામાં આગળ પડતા જીત હદ. દાખલા તરીકે અત્યારે આ ખેડૂતોનું આંદોલન છે ને, હવે કોઈ ખેડૂત કે જો આ ત્રણ કાયદા પાછા નહીં લેવાય તો હું બળીને મરી જઈશ, તળગી મરીશ, હવે શું દબાણ ઉભું કરવા માંગે છે ને. દબાણ લાવવા માંગે છે. ત્રાગુ એ નજીકમાં રહેતા વ્યક્તિઓ ઉપર એક પ્રકારનું દબાણ ઉભું કરવા માંગે છે અને પોતાનું ધાર્યું કામ કઢાવવા માટે એ પોતે ઉશ્કેરાય છે અને સામે વાળાને પણ ઉશ્કેરે છે. નાના નાના છોકરાઓ હોય, હસબન્ડ ને વાઈફ અને જોડે બા હોય, હવે બા સાથે વાંધો પડે તો એ શું કે હું જતી રહીશ, કાં તો બા રહેશે કાં તો હું રહીશ. નાના છોકરા હોય એટલે પછી ધણી શું કરે, માનવું પડે ને, ના બાપા તું રહેણે કઈ એવું હશે તો આપણે બહાર મૂકી આવીશું. એટલે બાય સમજી જાય, સમજદાર હોય કે ભાઈ હવે મારા લીધે આ લોકોનો સંસાર બગડે છે, તે પોતે ખસી જવા પ્રયત્ન કરે દીકરાઓ માટે અને દીકરાના દીકરાઓ માટે. પેલી એવું હથિયાર ઉગામે કે બાએ જવું પડે અથવા પેલા એ બાને મૂકી આવવા પડે, એટલે એ ત્રાગુ કહેવાય. અને ત્રાગુ નું ફળ છે નરક ગતિ. પણ હવે તો આત્મજ્ઞાન થયું આપણને કે પછી આ બધું થાય છે, મૃદુલાબેન ને થાય છે, ખાલી જાણવાનું રહ્યું કે કઈ બીજું કરવાનું રહ્યું એની પાછળ. હવે આ આત્મજ્ઞાન પછી આ ત્રાગુ હોય જ નહીં, હોય જ નહીં ના પડે. એટલે આવી રીતનું વર્તન થાય, સામાન્ય ભાવે વિચાર આવે કે બદલો લેવાનો વિચાર આવે, પણ આવું મહાભયંકર ત્રાગુ ના હોય બરાબર આત્મજ્ઞાન પછી. અને આત્મજ્ઞાન છે તો પછી ભલે ને ભારે માં ભારે કર્મ મૃદુલા બેન નું આવે, પણ હું શુદ્ધાત્મા છું અને આ મૃદુલા બેન નો વ્યવહાર છે એ આપણે મેઇન જાગૃતિ રાખવાની, એટલે એ બધું ખાલી થઈ જાય. શું થઈ જાય? ખાલી થઈ જાય, ખાલી થઈ જાય, જોખમદારી ઉભી ના થાય. અજ્ઞાન ભરીને લાવ્યા છે એટલે શું, તો કે જેટલા પણ મહાયુદ્ધો થયા ને, રામાયણ મહાભારત, એ જ્ઞાનની દ્રષ્ટિ સાથે થયેલા છે, બધા જ્ઞાની જ લડ્યા છે. બરાબર છે. જુઓ રામચંદ્ર ભગવાને લડવું જ પડ્યું ને, એ કઈ લડવા માટે રાજી હતા ના, તો કે લડવા માટે કઈ ગોઠવણી કરી એમણે ના, જે નિમિત્તો ભેગા થતા ગયા એમનો ઉપયોગ કર્યો, એમને લડવું નથી. પણ સામે વાળાને લડવું છે, એ પોતાની જાતને માને છે. અને રામચંદ્ર ભગવાન ને તો ફક્ત એમની પત્ની જોઈએ છે કે ભાઈ તું હેમ કેમ પાછી આપી દે, તો તારી પણ જાન બચશે અને લંકા વાળાની પણ જાન બચશે. પણ પેલા અહંકારી માણસો માને, એને તો આ માનવ તુચ્છ લાગે, તુચ્છ માનવ, સમજાય. એટલે ના છૂટકે સંપૂર્ણ જ્ઞાનમાં હતા, સંપૂર્ણ જ્ઞાની હતા, છતાંય યુદ્ધ કરવાનો સમય આવ્યો. કારણ કે સાથે ક્ષત્રિય છે, રાજકુમાર છે, રાજા છે,
એટલે એ લક્ષણ તો રહે કે ના રહે, એ પ્રકૃતિ લડવાનું તો એનો ધર્મ જ કહેવાય. હા, એટલે એ જબરજસ્તી થી યુદ્ધ થોપ્યું નથી એમણે. યુદ્ધ ના થાય એના માટે બધા 3-4 પ્રયત્ન કર્યા, પણ છતાંય આવી પડ્યું. તો એ જ્ઞાની હોવા છતાંય લડવું પડ્યું. એટલે જગતની ભાષામાં, અજ્ઞાનીની ભાષામાં લોકો એવું બોલે કે રામે રાવણ સાથે યુદ્ધ કર્યું જગતની ભાષામાં, અને આપણી જ્ઞાનની ભાષામાં રામે રાવણ સાથે યુદ્ધ કરવું પડ્યું. કરવું પડ્યું એ અજ્ઞાનીની ભાષા છે. કરવું પડ્યું એ જ્ઞાનીની ભાષા છે. હા, અને કર્યું એ અજ્ઞાનીની ભાષા છે. બરાબર છે. ક્રિયા સરખી છે. હા, ક્રિયા એક જ છે. ભાવ જોવાય છે. બરાબર બરાબર મૃદુલા બેન. હા બરાબર, સરસ ક્લિયર થયું. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. સુબીરજી અમદાવાદ. જય સચ્ચિદાનંદ. હા જય સચ્ચિદાનંદ, બોલીએ. દો પ્રશ્ન હૈ. એક તો એક જો આપને પદ અભી ગાયા ભરતભાઈ ને, તો ઉસમેં કે મહાત્માઓ કે લિયે, ક્યુંકિ મહાત્માઓ તો ખાલી નિશ્ચય કર સકતે ના વ્યવસ્થિત, બાકી ઉસકા આગે કા પરિણામ દેગા. હા વો બરાબર. હા, તો એ મહાત્માઓ વો ભરત કે ગાય વો. ધંધો એવો કરવો કે જેમાં નુકસાન હોય નહીં, એટલે મહાત્માઓને જાગૃત કરે છે. શું કરે છે? હરિભાઈ નહીં હોય, હરિભાઈ કોમ્પિટિશન નહીં હોય. હવે હરિભાઈ નો ગુણધર્મ એ જન્મજાત લઈને આવ્યો છે, પણ આ પદ દ્વારા શું એ જાગૃત કરે છે કે આપણે હરિભાઈ કરવાની નથી, હરિભાઈ કરવાનું નથી. એટલે આખું આ જે પદ છે, પોતાનું હિત સામા છે, પોતાનું અહિત સામા છે, એ બાબતની આખી જાગૃતિ ઉત્પન્ન કરનાર, જાગૃતિ તરફ લઈ જનાર આખું આ પદ છે. બરાબર બરાબર. મહાત્મા કે લિયે ભી એ લાગુ પડતા હૈ, સભી કો લાગુ પડતા હૈ. જગત કા સ્વભાવ હી હરિભાઈ હૈ, ઓર યે પ્રકૃતિ કા ગુણ ભી વૈસા હી હૈ. અજ્ઞાન દશા મે પ્રકૃતિ કા ગુણ હરિભાઈ કરને વાલા હી હૈ. માન લો કે પિતાજી કી દુકાન હૈ, દો બેટે હૈ, પિતાજી ગુજર જાતે હૈ, ફિર દોનો ભાઈ સાથ મે કામ કરતે હૈ, રાઈટ. ફિર સંજોગ એસા આતા હૈ કે દોનો કો અલગ હોના પડતા હૈ, રાઈટ. તો દોનો એક હી બિઝનેસ કરતે હૈ, આમને સામને દુકાન હોતી હૈ. હા હા, તો હૈ દોનો ભાઈ, લેકિન ધંધે મે બહોત હરિફાઈ રહેતી હૈ. મેરા ક્લાયન્ટ સામે દુકાન મે ના જાય, ઓર સામની વાલા દુકાન કા ક્લાયન્ટ મેરી વહા કિસ તરહ આ જાવે, વો અંદર કોમ્પિટિશન જબરજસ્ત રહેતી હૈ. બરાબર. તો યે અજ્ઞાન દશા મે, યે પ્રકૃતિ મે, યે ભર કે લાયે હૈ, ઓર સંસાર મે જો કુછ પ્રગતિ હોતી હૈ, વ્યવહારિક પ્રગતિ જો હૈ, ઉસમે હરિભાઈ કા ગુણ હોના ચાહિયે, તોય વો આગે બઢેગા. રાઈટ. વ્યવહાર મે આગે બઢને કે લિયે યે ગુણ હોતા હૈ. જૈસે 12વી કે ક્લાસ મે 3-4 બચ્ચે હૈ, વો અચ્છે હૈ, સબ ટોપર હૈ સબ, તો એક દૂસરે કે પ્રતિ હરિભાઈ રહેતી હૈ ને, કે મેં ઉનસે જ્યાદા લાઉં, મેં ઉનસે જ્યાદા લાઉં. રાઈટ રાઈટ. વો
वो प्रगति के लिए अच्छा है, जरूरी है। व्यवहार में प्रगति के लिए ये हरीफाई का गुण अच्छा है, राइट। लेकिन हरीफाई की वजह से भीतर में जो उथल पाथल होती है उसको देख के आपके भीतर में जो गड़बड़ होती है वहां पर चेतने का है, राइट। बराबर। तो मेरा दूसरा जो मूल प्रश्न है, हम मोह का साय को मोक्ष बोलते हैं, और मोह दो प्रकार की है, जो दर्शन मोह और चारित्र मोह। जो दर्शन मोह ज्ञान प्राप्ति के साथ में दादा ने उड़ा दिया, और ये आपने जो दृष्टि रिलेटेड है, मींस ये अंतर्मुख की दृष्टि करा दिया, जो पहले सुबीर के ऊपर था वो अभी आत्मा के ऊपर दृष्टि लगा है, मतलब अंतर्मुख की दृष्टि हुआ। तो ये दर्शन रिलेटेड है, उसके दृष्टि रिलेटेड है, उसके लिए दर्शन मोह बोला है। लेकिन दूसरा जो मेजर पार्ट है, जो हमारे लिए दादा ने पांच आज्ञा दिया जिसको निर्जरा करने के लिए, चारित्र मोह, वो मेरे हिसाब से तो एक कर्मों का जो पोर्टियम ले बाधा हुआ है ज्ञान के पहले अज्ञान दशा में, उसका निर्जरा दशा है ना। तो इसको चारित्र मोह क्यों बोला जाता है? चारित्र मतलब चरित्र के साथ रिलेटेड है क्या है? नहीं, तो चारित्र मोह बोलते मतलब क्या है कि वो मन वचन काया में भी वो भरा हुआ है, इन्वॉल्व है पूरा। तो अगर ज्ञानी पुरुष है तो भी उसका जो चारित्र मोह होता है, तो वो स्त्री टाइट कोट पहनते हैं, वो अगर सर पे कंघी लगाते हैं तो भी बराबर जो बीच में पैथी है तो बराबर एक भी बाल उधर ना हुए ऐसा ना हुए एग्जैक्ट करते हैं, तो वो बराबर ठीक दिखना चाहिए, बराबर ना चाहिए, वो उसका चारित्र मोह है। क्या है? चारित्र मोह। बराबर ठीक होना चाहिए, सभी ठीक होना चाहिए, तो वो चारित्र मोह की वजह से करते हैं। मतलब तो ये मन और देव, ये मन देव वाणी ये सब रिलेटेड के एक साथ में चारित्र मोह बोला। इसमें वो मिक्स अप है, वो मिक्स हो गया है, मतलब के उसकी बिलीफ में और वर्तन में वो भूल गया है। तो ये चारित्र मोह को निर्जरा स्वभाव करने के लिए दादा ने पांच आज्ञा दिया हुआ है। हाँ, तो मैं पूरा समझाता हूँ। हाँ बोलिए। तो मोह का क्षय हुआ वहां से ही उसको क्या बोलते हैं? मोक्ष बोलते हैं, राइट। और मोह का क्षय हुआ मतलब क्या? मैं सुबीर हूं, वो सबसे बड़ा मोह है। बराबर। जब तक ज्ञान दशा नहीं है वहां तक मैं ही सुबीर हूं, वो जो बिलीफ रहती है, बोलते हो वो नहीं लेकिन बिलीफ में जो रहता है वो बिलीफ, ज्ञान मिलने से वो बिलीफ टूटती है। बराबर। और वही बिलीफ की वजह से संसार नया खड़ा होता है। अज्ञान दशा में मैं सुबीर हूं और मैं करता हूं, वो जो इसकी वजह से नया संसार खड़ा होता है, राइट। तो वो बिलीफ गए के मोह का क्षय हो गया। तो कौन सा मोह का? दर्शन मोह का। दर्शन मोह का मतलब क्या? कि जो नया कर्म बांधता था वो मोह, नया कर्म जो बनता था वो बंद हो गया, वो दर्शन मोह बंद हो गया। तो वो बंद हो गया, फिर भी
उसके व्यवहार में, बोलचाल में, उठ बैठ में मोह है ऐसा आपको लगता है, वो अच्छा अच्छा पहनते हैं, हीरे की अंगूठी पहनते हैं, स्त्री टाइट कपड़े रखते हैं, तो वो जो मोह दिखता है वो भी खाली हो रहा है, चरित्र मोह है, भरा हुआ है ना, वो खाली हो जाएगा, वो उसके पक्ष में नहीं है, ऐसा ही चाहिए ऐसा भी नहीं है, राइट, लेकिन फिर भी वो अपने उसके चरित्र में जैसा है उस हिसाब से वो निकलेगा, राइट, तो इसलिए उसको चरित्र मोल बोलते हैं, चरित्र मोल से नया कर्म बनता नहीं है, राइट, अच्छी तरह से संवरता है, अच्छी तरह से देखभाल रखता है, तो वो सब चरित्र मोह है, तो वो खाली हो रहा है। तो एक तरह से चरित्र मोह जो है वो पहले से बांधा हुआ है, तो उसके लिए वो फर्जियत वो निर्जरा होने वाला ही है। तो वो उस फर्जियत में हमारा खाली एक ही रोल रहेगा, आप उसको देखने का, जानने का, क्या कर, बस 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 मान लो के 10 आप्तपुत्र है, वो आप्तपुत्र सभी आत्मज्ञानी है, राइट, आज्ञा में रहने वाले है, लेकिन हरेक का चारित्र मोह अलग अलग है, बराबर, कोई एकदम अप टू डेट रहता है, कोई लगर वगर सा भी चलता है, जैसा भी है वैसे चल जाएगा, राइट, तो चरित्र मोह, किसी को गाड़ी चलाने का शौक है, हाँ, वो गाड़ी देखेगा तो बोलेगा कि भाई मुझे लाओ मैं एक चक्कर लगा दूं, राइट, हाँ, तो वो चरित्र मोह की वजह से है, बराबर, तो जिसका जैसा चरित्र मोह है इस हिसाब से उसको संजोग मिल जाते हैं, हाँ, उसका चरित्र मोह खाली हो जाता है, राइट राइट राइट, कुदरती वो संजोग मिला देती है, जिसका जैसा चरित्र मोह है इस हिसाब से संजोग मिल जाते हैं और वो चरित्र मोह का निकाल हो जाता है, बराबर बराबर बराबर, बढ़िया है, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, नरेश भाई मेहता मुंबई, जय सच्चिदानंद, जय सच्चिदानंद, नरेश भाई, जय सच्चिदानंद, लो जय सच्चिदानंद, जागृति रहे छे ने, बिहारी आनंद जी, हमणा तमे जे त्रागा माटे वात करी, तो पहला तो घणी वार तो आपणे त्रागु करता होईए तो आपणने खबर ज नथी आपणे त्रागु करी रह्या छे, बराबर, ई कई रीते ओळखवू, એટલે એ અજ્ઞાન દશામાં ઓળખાય એવું નથી, એ સ્વરૂપ હોય છે, અને પોતાનું ધાર્યું કરાવવાની જે પ્રકૃતિ છે ને, સ્ત્રી પ્રકૃતિનું મુખ્ય લક્ષણ છે, ધાર્યું ગમે તે રીતે કરાઈને રહે, સામ દામ દંડ ભેદ ત્રાગુ બાગુ બધું જ આવી જાય, એટલે એને એ ખબર ના પડે હું કરી રહી છું, પણ ત્રાહિત વ્યક્તિ હોય જુદો, એને ખબર પડે કે આ ત્રાગુ કરે છે, એટલે ઘણા બોલે ખરા, આ શબ્દ અત્યારે નોર્મલી વપરાતો નથી, પણ જૂની વ્યક્તિઓ બહુ વાપરે, કહો તારું ત્રાગુ કરવાનું બાજવી મેલ, ચાલ ઉઠ, બરોબર બરોબર, અને આપણને ખ્યાલ આવે કે આપણે કઈ ખોટું કરી રહ્યા છે, ભલે ત્રાગુ તરીકે ન ઓળખીએ, પણ કે આપણાથી કઈ ભૂલ થઈ ગઈ અને આપણે એના યથાર્થ પ્રતિક્રમણ કરી લીધા હોય, તો ઈ એટલે મીન આપણું એનું ઓલું થાય કે પછી પાછો ઈ દોષ ઉભો જ રહે, આપણે કઈ રીતે હોય અત્યારે, તો કે પહેલા તો હું જાગૃતિ બેન જ નથી, જાગૃતિ બેન નો વ્યવહાર કોઈ પણ હોય, સારો હોય, ખરાબ હોય, ત્રાગા વાળો હોય કે સોફ્ટ વ્યવહાર હોય, એ જાગૃતિ બેન વ્યવહાર કરે છે, હું શુદ્ધાત્મા છું, આ જાગૃતિ સાથે વ્યવહાર કરવાનો છે, માન લો કે છતાંય થઈ ગયું ત્રાગુ, બરાબર, ત્યાં પ્રતિક્રમણ ખપે, કારણ કે
ત્યારે આપણે જયારે ઈ સંજોગ આવ્યો હોય અને આપણાથી થતું હોય આવી રાગુ આતે ઈ વખતે કદાચ આપણને ધ્યાનમાં ન રહે, શુદ્ધાત્મામાં ન રહેતા હોય, સ્મૃતિમાં ગયા પછી આફ્ટર સમટાઈમ્સ કે અડધો કલાક પછી ખ્યાલ આવે ત્યારે આ જાગૃતિ એ શું કરી નાખ્યું, તો પછી એને કહીએ કે હવે તું પ્રતિક્રમણ કર, આતે આટલું બધું ખોટું કર્યું છે, બરાબર ભૂલ કરી છે, મોટી આની જ ભૂલ છે, આને કેટલા બધા બધાને ડિસ્ટર્બ કર્યા, આટલું બધું ઓલું કર્યું, વાતાવરણ સંજોગ બગાડ્યો છે, એટલે હવે તારે જ એને પ્રતિક્રમણ કરીને ધોવું પડશે, અને આપણે કરીએ તો એ બરોબર કહેવાય કે પછી એને માટે કઈ બીજું કઈ હજી કરવા જોઈએ, યથાર્થ કરવું જોઈએ? એટલે પ્રતિક્રમણ તાત્કાલિક ઉપાય છે, અને પછી સામાયિકમાં એ વસ્તુ જોવાની છે આપણે. હા, સામાયિકમાં આખો પ્રસંગ શાંતિથી જોવાનો છે. હા, જાગૃતિ બેને શું કર્યું, કઈ રીતે આ ઉપયોગ કર્યો, હા, પોતાની ચતુરાઈ નો ચાલાકાઈ નો કઈ રીતે ઉપયોગ કર્યો એ જુઓ તમે સામાયિકમાં. એટલે જોનાર છે પોતે શુદ્ધાત્મા તરીકે છે, પોતે શુદ્ધાત્મા તરીકે છે, અને જે જાગૃતિ બેન છે એ કર્મના ઉદયને આધીન છે. એટલે વ્યવહાર થઈ ગયો, એ થઈ ગયેલા વ્યવહારને પોતે શુદ્ધાત્મા તરીકે સામાયિકમાં નિહાળે છે, જે ભૂલ થઈ છે એ પ્રતિક્રમણ કરે છે. એટલે આ સામાયિક પ્રતિક્રમણ એ બહુ મોટો રસ્તો છે. એટલે બંને સાથે કરવાનું, નાની ખાલી સામાયિક ની સાથે, બંને સાથે, કે આપ જેવી આપ્યું કે આ દોષ વાણીના દોષ છે કે પછી વર્તનના દોષ છે, કે સામાને કોઈને આપણે કોઈને એનું અહમ દુભાયું કે કોઈને દુઃખ આપ્યું, ઈ એવી રીતે અલગ અલગ એકને ઓડી કરીને એના પ્રતિક્રમણ કરવાનું. બસ એટલે એકવાર પ્રતિક્રમણ કરી નાખવાનું, જાથું પ્રતિક્રમણ. હા, કારણ કે આના પક્ષમાં આપણે નથી, ના નથી જોઈતું, પ્રકૃતિગત આવે છે. હા, એટલે પછી એને સામાયિકમાં સ્પેશિયલ એને જોવાનું અને ધોવાનું. હા, ને આમ મોટો ભાગ આપણે પકડ આપણી ને આપણી આડાઈ ને આપણું પકડ ઈ જ મોટો ભાગ ભજવી જાય ને આવી રીતે કરાવવામાં. ધાર્યું કરાવવાની વૃત્તિ, હા બરોબર, કોઈ પણ હિસાબે એને જે નક્કી કર્યું છે એ કરાવવા માટે એ બધું જ કરી છૂટે, બરોબર. અને આ જ મોટામાં મોટું સ્ત્રી પ્રકૃતિનું લક્ષણ છે, બરોબર. ઘરમાં પણ તમે જોજો, છેવટે તો એ લેડીઝનું ધાર્યું થતું હોય છે, સવારે નક્કી કર્યું હોય. સાચી વાત છે કે આપણે આ વસ્તુ બનાવીશું, આ વસ્તુ કરીશું, અને સાંજે બદલી નાખ, બદલાઈ જાય, એની પાસે બધા ઉકેલ પણ હોય, બરોબર, એની પાસે બધા જ જવાબ હોય. તમે અત્યારે આ ત્રાગાની વાત કરતા હતા તો મને મારી પોતાની કેટલી બધી ભૂલો દેખાવા માંડી કે બાપરે આ બધું ત્રાગામાં આવે છે અને તું આવી રીતે વર્તે છે, તને ખબર નથી કે આ ત્રાગુ કરી રહી તું, બરાબર. તો આ બધું ત્રાગુ જ કહેવાય કે જે તું એક સુલ્લક વસ્તુ કહીએ કે સવારે નક્કી કરીએ કે સાંજે આપણે રસોઈ કરવી જ, કે કોઈની ડિમાન્ડ હોય કે આપણે આજે આ બનાવશું અને આપણે ચેન્જ કરી નાખીએ, નહીં આ નહીં આ. કેમ બદલી નાખ્યું, શું છે, એટલો સરસ જવાબ આપે. એનું ધાર્યું કરવા માટે આખું આ કરેલું છે. હા બરોબર છે, સાચી વાત. આ તો ડગલે ને પગલે થતું હોય છે, તમે જોજો. એટલે ઈ જ હું કઉ છું કે એટલું બધું દેખાવા માંડ્યું કે આટલું બધું આપણે આને ને આ બધી વસ્તુ ત્રાગામાં આવે છે એ તો ખબર જ નથી પડતી એમ આપણે. એટલે ઈ આટલું આમ કહેવાય કે એવી નાની બાબત, પણ એ વસ્તુ ત્રાગામાં જાય કે આપણે આપણું મારે મારું મેનુ બાર નક્કી કરાવવું છે, બધાની પાસે એક્સેપ્ટ કરાવવું છે, તો હું એને માટે કેટલું બધું કરું નાટક, બધું બહુ. એટલે ત્રાગુ જ થઈ ગયું ને. હવે ખાસ જાગૃતિને જાગૃતિ પૂર્વક અગાધ સ્ત્રી પ્રકૃતિની પુસ્તક છે, ખાસ વંચાવજો બે ત્રણ વાર. અગાધ સ્ત્રી પ્રકૃતિ, હા એ પુસ્તક છે. અચ્છા, દાદા ભગવાનની વાણી છે. અહહ, જે સંકલન કરેલું છે, તમે લખેલું પુસ્તક છે ને? હા, એ ખાસ હવે વાંચજો. ઈ તો મેં વાંચી છે બે વાર, ફરી વાર વાંચી, એટલે આ થોડું ઓર ફોડ ઉઘાડ થતો જશે. એટલે જાગૃતિને કહેવાનું કે જાગૃતિ પૂર્વક વાંચો, બરોબર બરોબર બરાબર. હા, સાચી વાત છે. હા, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. એક મિનિટ, એક મિનિટ. હા હા, બોલો બોલો.
જય સચ્ચિદાનંદ સાહેબ. આ તો નરેશભાઈની જગ્યાએ આવી ગયા હે ને. હા હા, મેઇન માણસ તો બાજુ જ રહી ગયા. હા, મેઇન માણસ તો બાજુ રહી ગયા. આપણે જે પદ નું જે સુબીરભાઈ જે વાત કરી, જે ધંધો ને હરીફાઈ વાળી, એમાં આ તો જસ્ટ હું શેર કરું છું એટલે. ના બરાબર, બોલો બોલો. નથી કરતો એમ કહું એટલે કે ભાઈ મને એમ લાગે કે આત્મા લક્ષી આપણે ધંધો કરીએ એની વાત કરે એવું લાગ્યું. નહીં, મેં એ કહે શુદ્ધાત્મ પદમાં રહેવો આત્મા લક્ષી એવો આ ધંધો છે કે જેમાં કોઈ પણ હરીફાઈ નથી, કોઈ પણ બરાબર. આજે પાંચ આજ્ઞાનો જે વ્યવહાર આપ્યો છે બરાબર છે, ત્યાં કોઈ હરીફાઈ નથી બરાબર. આ ધંધો એવો છે કે નિરંતર ફાયદા વાળો જ છે. પાંચ આજ્ઞા જે છે એ નિરંતર ફાયદા વાળો ધંધો છે અને પોતપોતાનો ઇન્ડિવિડ્યુઅલ છે, એમાં કોઈનું કોમ્પિટિશન જેવું છે જ નહીં, હશું જ નહીં. એટલે મને એવું સમજાયું એટલે જસ્ટ હું તમને શેર કરું. બરાબર છે, એક્ઝેક્ટ છે. અચ્છા, અને બીજો મારો મેઈન ક્વેશ્ચન દીપકરાજી, ટાઈમ છે તો હું પૂછું. જો બોલો. હા, બીજું સાહેબ આ પ્રશ્ન માટે પરાભક્તિ, પરાભક્તિ, પરોક્ષ ભક્તિ અને પ્રત્યક્ષ ભક્તિ, એટલે આમાં ફરક જરાક ડિટેલમાં સમજો. હા બરાબર બરાબર. આ જે કીર્તન ભક્તિ કે છે એ આપણી પરાભક્તિ કહેવાય. પરાભક્તિ એટલે છેલ્લામાં છેલ્લી ભક્તિ, એટલે પોતે પોતાના સ્વરૂપને ઓળખીને, હાજી, સ્વરૂપમાં રહીને સ્વરૂપની કીર્તન ભક્તિ કરે, બરાબર, એ છેલ્લામાં છેલ્લી ભક્તિ, એ પરાભક્તિ. બરાબર, એનાથી આગળ કોઈ ભક્તિ નથી, એટલે કે પોતાના સ્વરૂપની જ ભક્તિ. બરાબર છે, આત્મ સ્વરૂપની ભક્તિ, બરાબર, પરાભક્તિ. પ્રત્યક્ષ ભક્તિ એટલે હું શુદ્ધાત્મા છું, હાજી, અને શુદ્ધાત્માના લક્ષ સહિત જે કઈ ભક્તિ કરે, હા, એ પ્રત્યક્ષ ભક્તિ છે. એટલે હવે આ પરોક્ષની અપેક્ષાએ તમને સમજાશે તો કે પરોક્ષ ભક્તિ એટલે શું, તો કે જે ભગવાન થઈ ગયા, દાખલા તરીકે શ્રી કૃષ્ણ શરણમમાં ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, કોઈ પણ એ ભક્તિ કરે છે, બરાબર, એ પરોક્ષ ભક્તિ છે. એ પરોક્ષ ભક્તિ જ્યાં સુધી એ કરે ત્યાં સુધી એને શાંતિ રહે, બરાબર બરાબર. પણ આ પરોક્ષ ભક્તિ નું ફળ શું, તો કે સંસારની વૃદ્ધિ, સંસારમાં એને સુખો મળે, બરાબર, સગવડો મળે, બરાબર છે. અને જનરલી સંસાર વ્યવહારમાં પરોક્ષ ભક્તિ જ હોય, બરાબર. પણ આ પ્રત્યક્ષ ભક્તિ એટલે શું, તો કે જ્ઞાની પુરુષ થકી તમને હું શુદ્ધાત્મા છું એ ભાન થયું, ઓકે, ને શુદ્ધાત્માના ભાન સહિત પોતાના સ્વરૂપની ભક્તિ કરે, એ પ્રત્યક્ષ ભક્તિ કહેવાય. એટલે એમ કહેવાય કે આપણે હું શુદ્ધાત્મા છું, નરેશ કૃષ્ણ ભગવાનની ભક્તિ કરે છે, નરેશ કરે છે, અને હું જોઉં છું હું શુદ્ધાત્મા છું, તો એને આપણે પ્રત્યક્ષ કહી શકીએ ભક્તિ કે ના? પ્રત્યક્ષ ના કહી શકીએ ને. હા હા, પ્રત્યક્ષ એટલે પોતાના સ્વરૂપની ભક્તિ, પોતે પોતાના સ્વરૂપની ભક્તિ કરે, ઈ પરાભક્તિ થઈને કરે, ઈ પરાભક્તિ તમે કીધું ને સાહેબ. ના, એટલે આ પ્રત્યક્ષ ભક્તિનું પણ એ જ છે. અચ્છા, પેલું ભક્તિની અપેક્ષા એ છેલ્લામાં છેલ્લી ભક્તિ એ પરાભક્તિ, બરાબર. એટલે પરાભક્તિમાં શું હોય, તો કે આ જ હોય. એટલે પ્રત્યક્ષ ભક્તિ અને પરાભક્તિ આમ સિમિલર છે. અચ્છા, હા, છેલ્લી ભક્તિ, બરાબર બરાબર છે. એટલે અને પ્રત્યક્ષ ભક્તિ કેમ કહી, તો કે આ રીતે, બરાબર છે, પોતે પોતાના સ્વરૂપમાં આવી ગયો છે, પોતાના સ્વરૂપમાં રહે છે, અને એ સ્વરૂપમાં રહીને જે ભક્તિ કરે છે એ
એ પોતાના સ્વરૂપની ભક્તિ એ પ્રત્યક્ષ ભક્તિ કહેવાય. બરાબર. હવે એક ક્વેશ્ચન ઈ છે કે આપણે જે દાદા ભગવાનની સાક્ષી એ શ્રી સિમંદર સ્વામીને આપણે નમસ્કાર કરીએ છીએ કે એની ભક્તિ કરીએ છીએ, હા, ઈ આપણે શું સમજો, કેવી રીતે સમજો? એટલે આ દાદા ભગવાનની હાજરીમાં આ વાક્ય નીકળેલું છે. બરાબર છે. દાદા ભગવાન જયારે પ્રત્યક્ષ હાજર હતા ત્યારે આ વાક્ય નીકળેલું છે. બરાબર. એટલે કારણ કે સિમંદર સ્વામી ભગવાનને આપણા જેવા વૈષ્ણવો કે પટેલો ઓળખે નહીં કોણ છે શું છે. બરાબર. એટલે એ દાદા ભગવાને એ શીખવાડ્યું કે આ લોકોને કઈ રીતે મેક્સિમમ ફાયદો થાય. એટલે એમણે લખ્યું કે પ્રત્યક્ષ દાદા ભગવાનની સાક્ષીએ વર્તમાને મહાવિદે ક્ષેત્રમાં વિચરતા તીર્થંકર ભગવાન શ્રી સિમંદર સ્વામીને અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું. એટલે આ પ્રત્યક્ષ જે છે દાદા ભગવાનને વચ્ચે રાખ્યા બહુ મોટું છે, મોટા મોટી ઓળખાણ છે. બરાબર. કારણ કે દાદા ભગવાન એમને સારી રીતે ઓળખે છે અને એમની સાથે એમની લિંક છે, સમજાય? એટલે દાદા ભગવાનની સાક્ષી આપણે નમસ્કાર કરીએ છીએ. હવે અત્યારે તો કે આપણે શુદ્ધાત્માના લક્ષ સહિત આપણે નમસ્કાર કરીએ. અત્યારે દાદા ભગવાન એટલે કોણ? તો કે પોતે શુદ્ધાત્મા સ્વરૂપે દાદા ભગવાન છે અને એ દાદા ભગવાનને લક્ષમાં રાખીને શુદ્ધાત્માના લક્ષ સહિત સિમંદર સ્વામી ભગવાનને નમસ્કાર કરીએ એટલે એ એક્ઝેક્ટ પહોંચે. ઓકે. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ઓકે ગીતાબેન મુંબઈ. જય સચ્ચિદાનંદ બિહારી આનંદજી સાહેબ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ ગીતાબેન. આ છે ને બુક નંબર 54, પાનું નંબર 85, 24/1/82 જાન્યુઆરી. હા જાન્યુઆરી. હા હા હા. ઓકે 82 અને દાદા દરબાર બરોબર. હા બોલું સાહેબ. હા બોલું. હા જી બોલું સાહેબ. બિહારી આનંદ સાહેબ જય સચ્ચિદાનંદ. દાદા ભગવાન કહે છે આમાં કે પાપ અને પુણ્ય બેઉથી બચાવે તેનું નામ મુક્ત પુરુષ. મુક્ત પુરુષ એટલે જ્ઞાની પુરુષ. જ્ઞાની પુરુષે આપણે પાપ અને પુણ્ય બેઉથી બચાવ્યા. સાહેબ એમાં થોડો પ્રકાશ પાડો ને કે એમાં બચાવ્યા એટલે શું? હવે નીકળી ગયા કે પાપ અને પુણ્ય ક્યાં સુધી લાગુ પડે? હાજી સુધી બંધાય. હું ગીતાબેન છું અને હું કરું છું. હા હા. એ બિલીફ જ્યાં સુધી હોય હા હા ત્યાં સુધી તમે સારું કરો તો પુણ્ય બંધાય. હા હા. ખોટું કરો તો પાપ બંધાય. બરોબર. આ બે બિલીફ છે ત્યાં સુધી. આ બે બિલીફ ના આધારે નવો સંસાર ઉભો થાય છે. નવો સંસાર. એમના પાસેથી જ્ઞાન દ્રષ્ટિ પ્રાપ્ત થઈ એટલા બે બિલીફ થી તમે મુક્ત થયા. અને જે રાઈટ બિલીફ છે પાપ અને પુણ્ય બંનેની બિલીફ થી ના, એટલે હું શુદ્ધાત્મા છું એ ભાન થયું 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 પછી ગીતાબેન જે કઈ પણ કરે ક્રિયા કરી રહ્યા છે હા એ શુદ્ધાત્ પોતે કરતા નથી. ના એ કર્મના સંસ્કારના અધીન થયા કરે છે. વ્યવસ્થિત કરાવે બધું બરોબર સાહેબ. વ્યવસ્થિત શક્તિ કરાવે છે અને પોતે એ જે ગીતાબેન કરી રહ્યા છે એના જાણનાર તરીકે છે. એ જાણનાર તરીકે છે માટે એ પાપથી પણ મુક્ત થાય છે અને પુણ્યથી પણ મુક્ત થાય છે. બેમાંથી એકે હવે બંધાતું નથી. એટલે આ રીતે એ પાપ અને પુણ્યથી બચાવી એવું કે છે. અકર્તા પદ તમારું એ અકર્તા પદમાં તમને સ્થાપિત કર્યા.
અને કોણ કરે છે એ પણ સમજાયું કે આ સંજોગો કરાવે છે, વ્યવસ્થિત શક્તિ કરાઈ રહી છે. એટલે પેલી બે જૂની બિલીફ ગઈ ગઈ અને આ જે રાઈટ બિલીફ છે બેઠી. એટલે તમે કરતાથી કરતાપણાથી મુક્ત થયા અને કરતાપણું ગયું એટલે સારી ક્રિયાથી તમને પાપે ના બંધાય અને સારી ક્રિયાથી તમને પુણ્ય પણ ના બંધાય. એટલે આ બધાથી તમે મુક્ત થયા. એટલે જ્ઞાનવિધિમાં બોલાવે છે પાપાચાર પુણ્યાચાર થી મુક્ત એવો શુદ્ધ આત્મા છું, મુક્ત એવો છૂટ એવો થી મુક્ત એવો શુદ્ધ આત્મા છું. આ બિલીફ બહુ ગાઢ છે, જગત તમને છોડી નહીં દે. તમે શુદ્ધાત્મા થયા અને તમે ખોટું બોલશો તો તરત તમારા દીકરાનો દીકરો કે વહુ કે દીકરો કહેશે કે બા તમે ખોટું કેમ બોલો છો, ના બોલાય તમારાથી તો તમે જો મહાત્મા છો, એ તમને નહીં છોડે. પણ તમારી અંદર જે સમજણ, રિયલ સમજણ, તો કે હવે હું બોલનાર નથી, આ થઈ જાય છે, મારે નથી કરવું છતાંય થઈ જાય છે, પણ એ તમને એકલાને સમજાશે. જગતના લોકો તો તમને એવું જ કહેશે કે તમે આવું કેમ કર્યું, એને એ દેખાશે, જેવું દેખાશે એ બોલશે જગત. એને તો એવું જ છે ને કે ભાઈ ગીતા બેન કરે છે, હા એને જગતને તો એ દેખાય. તમને સમજાયું, આપણને અંદરની સમજણ છે. એટલે આપણે અકર્તા થયા, અકર્તા, અને એ અકર્તા પદ પ્રાપ્ત થયું એ ધીરે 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 એ 100% પૂર્ણ થઈ જશે, સંપૂર્ણ અકર્તા પદ અને સંપૂર્ણ શુદ્ધાત્મ પદ. ત્યાં કેવળ જ્ઞાન ઉભેલું છે, ત્યાં ઉભું છે કેવળ જ્ઞાન. હા સરજી, એક પૂછું નાનો સાહેબજી. હા બોલો. હા સરજી, એક એક એવું હતું ને કે પેલું આપણને દાદા ભગવાને પણ કીધું છે, ગુરુ રહ્યા છતમસ પણ વિનય કરે ભગવાન. એટલે એ શિષ્ય કેવો વિનય કર્યો તે એને ભગવાન પ્રાપ્ત થઈ ગયું સાહેબ, એ વિનય મને કોને સાહેબજી જરા. એટલે સંપૂર્ણ રીતે, દાખલા કે મને એક્ઝેક્ટ દાખલો યાદ નથી પણ એનો કઈક યાદ છે, લઈ જાય છે ને ઉપર ગુરુ, શિષ્ય એમને ગુરુને માથે લઈને જાય છે ને, વિહાર કરે છે, બધું આગળ ચાલે છે. બરાબર, બોલો તમે બોલો એટલે હું કહીશ. એમાં એ શિષ્ય છે ને એ ગુરુને માથે લઈને ચાલે, જ્યારે ગુરુને દેખાય નહીં એટલે લાકડી લીધી છે, તો પછી એ ગુરુ છે ને આમ બહુ પેલો શિષ્ય ખાડા ટેક કરાવે ને એટલે થોડો હલી જાય ને બિચારો, હલે તો પછી ગુરુને એમ થાય આ કેમ સીધો નથી ચાલતો, પછી મને ખાડા ટેકરાવે તો મને ઉપર હલી જવાય છે એમ. એટલે પછી એને બોલ્યા જ કરે, બોલ્યા જ કરે, પણ હવે શિષ્ય કરે શું ખાડા ટેકરાવે તો. બરાબર, એટલે ગુરુને બહુ પેલું થતું હતું, ગુરુ ગુરુ પદમાં જ રહ્યા કર્યા. બરાબર, અને આ શિષ્ય ગડી ખાડા ટેકરા આવે છે એમાં એનો વાંક નથી. હા હા, પણ ગુરુ આંખે અધડા છે એટલે એમને એ દેખાતું નથી, ખાડા ટેકરાને કારણે અલમડોલમ થયા કરે છે. હા હા, એમને એવું લાગે છે કે આ જાણી જોઈને આવું કરે છે ને મને હેરાન કરે છે. હા હા હા, બે એ બોલ બોલ કર્યા કરે, ટોક ટોક કર્યા કરે. હવે જે શિષ્ય છે એની આખી સમ્યક સમજણ ઊભી થઈ ગઈ છે, એ ભલે જે કઈ કરે પણ મારા ગુરુ અને એ પોતાનો હિસાબ છે એ લક્ષમાં રાખીને એ ગુરુ જે કઈ પણ બોલે, ટોન્ટ મારે, મારે એટલે એ કેવો વિનય કર્યો હશે સાહેબજી, તેને ભગવાન પદ પ્રાપ્ત થઈ ગયું સાહેબજી. આ જ વિનય, એનાથી મોટો કયો વિનય હોય, એ જ વિનય ને સાહેબજી. પોતે એમ નથી કહ્યું કે ભાઈ તમને દેખાતું નથી, એવો ખુલાસો નહી કર્યો, ના પોતાના વિનયમાં રહ્યો. બરોબર, શિષ્ય એટલે એનું ભગવાન પદ ખુલ્લું થતું જાય, ખુલ્લું થઈ ગયું. હા ખુલ્લું થઈ ગયું ભગવાન પદ, ભગવાન પદ ખુલ્લું થઈ જાય.
એવો બીજો એક દાખલો છે, મને એક્ઝેક્ટ યાદ નથી, પણ એ રાત્રે સુઈ ગયેલા હતા ગુરુ અને શિષ્ય. હવે રાત્રે સાપ નીકળે છે અપાસરામાં, અને એ અંદર જે સાપ નીકળે છે અને શિષ્ય જે છે એ ધીમે રહીને પગ ઊંચો લઈ લે છે ગુરુને. દાખલો હોય તો એક્ઝેક્ટ બોલો, ખબર હોય તો. તમે કીધું એવી જ રીતે છે, કેવળ જ્ઞાન થઈ જાય છે પણ એના વિનયમાં જ રહી છે, કે એના ગુરુ છે ને ભગવતી એમના ગુરુના વિનયમાં રહે છે. એટલે કેવળ જ્ઞાનના હિસાબે એને અંધારામાં પણ આ સાપ દેખાય છે ને ગુરુને દેખાતો નથી. હવે એમ નથી કહેતા કે મને કેવળ જ્ઞાન થયું છે, પણ એ શિષ્ય તરીકે એમનો જે પગ ઊંચો લઈ લે છે, હવે ગુરુને સમજાતું નથી કે આ શું કેમ કરે છે આવું, પણ એમને કેવળ જ્ઞાન થઈ ગયું છે, કેવળ જ્ઞાનના હિસાબે એમને બધું દેખાય છે. પણ એમને ગુરુએ એમને બરાબર ધમકાયા કે આ શું કરે છે તું, પણ છતાંય એ એટલા વિનયમાં રહ્યા, સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થઈ ગયેલું હતું છતાંય એ વિનયમાં રહ્યા અને કશું ખુલ્લું કર્યું નહીં, જે આવ્યું સ્વીકારી લીધું. એટલે એ ભગવાન પદ આખું ખુલ્લું થતું જાય વધુને વધુ. કોરોના ને હરાઈ દીધો, આશીર્વાદ. હા, કોરોના ને હરાવી દીધો તમે, તો કેવું પડે. બોલો બોલો. હવે પ્રત્યક્ષ ભક્તિ અને પરાભક્તિ, બરાબર. પ્રત્યક્ષ શબ્દ જે છે એ કોઈ દેહ માટે છે ના, આત્મા માટે છે. હા, એટલે પ્રત્યક્ષ આત્મા જેને અનુભવાયો અને એ એની ભક્તિ કરે તો પરાભક્તિ કહો કે પ્રત્યક્ષ, બે એક જ. એટલે આ પ્રત્યક્ષ જે છે ને એ બે રીતે વપરાય છે. દાખલા તરીકે દાદા ભગવાન હાજર હોય અને આત્મા સ્વરૂપે એ હાજર છે ત્યારે બરાબર એ મહાત્માઓ એમને પ્રત્યક્ષ પુરુષ કહે છે. શું કહે છે? હા, પ્રત્યક્ષ એટલે પ્રત્યક્ષ છે, પ્રત્યક્ષ જ્ઞાની પુરુષ. હા, અને જ્ઞાની પુરુષ એ જ આપણો આત્મા છે, બરાબર છે. એ આખી અંદર સમજ હોય. હા, એ સમજ હોય, બરાબર. એ સ્થૂળ દેહે હાજર હોય ત્યારે એ પ્રત્યક્ષ ભક્તિ એટલે જ્ઞાની પુરુષને લક્ષમાં રાખીને એમની અંદર જે આત્મા પ્રગટ થયો છે એને લક્ષમાં રાખીને ભક્તિ કરે, બરાબર. એ જ્ઞાની પુરુષની હાજરીમાં પ્રત્યક્ષ ભક્તિ કહેવાય છે, બરાબર. અને પ્રગટ પુરુષ કહેવાય છે. પ્રગટ પુરુષ એટલે શરીર સ્વરૂપે હાજર છે એવું નહીં, પણ જેની અંદર આત્મા પ્રગટ થઈ ગયો છે અને શરીર સ્વરૂપે હાજર છે, બરાબર, એને પ્રગટ પુરુષ કહે છે, બરાબર. ખાલી દેહની હાજરીને પ્રગટ કહેવાતું નથી ના. હા, એ તો અંદર આત્મા પ્રગટ થયો હોય. હા, તે જ પ્રગટ પુરુષ. હા, એ પ્રગટ પુરુષ. એવી રીતે આ પરાભક્તિમાં જે ભક્તિ બધી બતાવી છે, નામ ભક્તિ, સ્થાપના ભક્તિ, ભાવ ભક્તિ, દ્રવ્ય ભક્તિ, આ પ્રકારના જે બધા બતાવ્યા છે એના પ્રકાર, એમાં છેલ્લી જે નવમી છે એ પરાભક્તિ, એ શ્રેષ્ઠ ભક્તિ છે. હવે એ પરાભક્તિ એટલે શું? તો કે આ પોતાના સ્વરૂપની ભક્તિ જ્યાં થાય છે, પોતે પોતાની ભક્તિ કરે છે, બરાબર.
એ પરાભક્તિ છે અને એને આપણે સ્વરૂપ સ્વરૂપ કીર્તન ભક્તિ કહીએ છીએ. શું કહીએ છીએ? સ્વરૂપ કીર્તન ભક્તિ. હા, એટલે સ્વરૂપ કીર્તન ભક્તિ કહો કે પરાભક્તિ ને પ્રત્યક્ષ ભક્તિ પણ કહેવાય. હા, અને બરાબર. જ્યારે પ્રગટ જ્ઞાની પુરુષ હાજર હોય તો એમની હાજરી એ પ્રત્યક્ષ, અને એમની અંદર પ્રગટ થયેલો આત્મા પ્રત્યક્ષ, એ પ્રત્યક્ષ ભક્તિ, અને પરાભક્તિ પણ પ્રત્યક્ષ ભક્તિ કહેવાય. આવું હું સમજું છું. બરાબર. પેલું દેહ સાથે હાજર છે એ ડબલ ધમાકા જેવું કહેવાય. દેહ સાથે ભગવાન હોય અને એમની અંદર એટલે પ્રગટ પરમાત્માની આપણે ભક્તિ કરતા હોય તો એના જેવું એકે નહીં. અંદર જે ભગવાન પ્રગટ થયા છે, વિતરાક છે, તો એ વિતરાક શું છે તમને કેવી રીતે સમજાશે? તો કે જ્ઞાની પુરુષનું તમે વ્યવહાર દિનચર્યા જોશો ત્યારે વિતરાકતા શું છે તમને જણાશે. અને પ્રત્યક્ષને જ્યારે જોઈએ ત્યારે જે અહોભાવ થાય અંદર, હા, એનો જે ભાવ જાગે, હા, એને કારણે પણ એ બહુ ઉત્તમ કહેવાય. બહુ બહુ બહુ, એને બહુ જબરું ફળ આપે. હા, જબર સરસ કૃષ્ણ ફળ આપે. વાહ, સરસ સાહેબ, બહુ સરસ. જય સચ્ચિદાનંદ. નીનાબેન यही प्रश्न उठा था विनय का, और आज भी वो विनय का प्रश्न उठा है. तो मुझे जब आपके पुत्र परेश भाई जब लेगोस आए थे तो उन्होंने ये विनय शब्द का बहुत अच्छा मीनिंग दिया था, और वो इस तरह से कहा था कि जब आप सबके नए एक्सेप्ट करना शुरू कर देते हो तब आपके अंदर विनय खड़ा होता है. बहुत ही बढ़िया. जब आप सबके व्यू पॉइंट्स को एक्सेप्ट करना, क्योंकि जब आप एक्सेप्ट करना शुरू करेंगे तब ऑटोमेटिकली लघुतम भाव में आ जाएंगे, तो हमारा गुरु पद खुला होगा. और ये जो आप प्रकट और प्रत्यक्ष के जो बात है, दोहों से अगर मैं आप मेरे को अलाउ करें तो मैं बताना चाहता था. हाँ, बोले बोलिए. ये प्रकट का जो है तो उसका एक दोहा है, घट घट में मेरा साया, खाली घट न कोई, बलियारी उस घट की जिस घट प्रकट हुई. बराबर. ज्ञानी पुरुष के अंदर प्रकट हुआ तो वो प्रकट हो गया, उसको प्रकट. और दूसरा है, गुरु गोविंद को खड़े काको लागे उपाय, बलियारी उस घट की जिस घट बलियारी जिस घट प्रकट हो, ऐसा ही है. बराबर. ये दोनों भी गुरु गोविंद दो खड़े काको लागे पाए, बलियारी गोविंद दियो दिखाए. भगवान क्या है, भगवान कैसे है, आत्मा क्या है, आत्मा कैसा है, वो किसने आपको समझाया? तो गुरु ने बताया है, गुरु ने समझाया. भगवान की पहचान गुरु ने की है, इसलिए बोलते हैं कि गुरु गोविंद दोनों खड़े किसको लागू पाए, बलियारी उस गुरु की जिसने गोविंद को बताया. दियो बताया. बराबर. गुरु ए मनु महत्व केम, तो के एने भगवान नी ओळखाण कराई छे, तने भगवान ने ओळखाय एने शीखवाड्यु छे, एटले आपणे एमनु गुरु नु महत्व वधारे आपीए छे. जी जी जी. मुझे वो विनय का बहुत अच्छा चिपका हुआ है. नहीं, बहुत बहुत अच्छी डेफिनेशन है. हां, बहुत परेश भाई को मेरा सभी का व्यू पॉइंट जब आप सुनते हैं, हां, एक्सेप्ट करते हैं, सुनते ही नहीं, एक्सेप्ट करते हैं. पहले एक्सेप्ट करते हैं मतलब के वो चारों ओर से देख सकते हैं, लेकिन उसका व्यू पॉइंट जो है उसको एक्सेप्ट करते हैं. क्यों एक्सेप्ट करते हैं? कि ये एक व्यू पॉइंट है. ए, बस
व्यू पॉइंट है और हर एक व्यू पॉइंट के पीछे वो खुद होते हैं, वो व्यक्ति खुद होती है, जिस व्यक्ति का जो व्यू पॉइंट है उसको उसके पीछे वो व्यक्ति का सब कुछ होता है। तो आप व्यू पॉइंट एक्सेप्ट करते हो इसका मतलब वो व्यक्ति को आप स्वीकार करते हो, हाँ उसको तोड़ नहीं देते। हाँ, और व्यू पॉइंट एक्सेप्ट करने से अपने अंदर लघुतम भाव भी एक्सेप्ट बनना शुरू होता है। बराबर बराबर बिल्कुल बिल्कुल सही बात जी। जय सच्चिदानंद। बियरियान जी हमारा समय हो चुका है, आप त्रिमंत्र बुलाए, वसंत जी आप फॉलो करिएगा। ओके, नमो वितरागाय, नमो वितरागाय, नमो अरिहंतानम, नमो अरिहंतानम, नमो सिद्धानम, नमो सिद्धानम, नमो आयरियानम, नमो आयरियानम, नमो उवज्जायानम, नमो उवज्जायानम, नमो लोई सव साहुणम, नमो लोई सव साहुणम, ऐसो पंचन मुक्कारो, ऐसो पंचन मुक्कारो, सव पाव पणासनो, सव पाव पणासनो, मंगलानम च सव्वे सिंह, मंगलानम च सव्वे सिंह, पद्मम हवै मंगलम, पद्मम हवै मंगलम, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद।